કૃષ્ણ, મારું નામ કમળાબેન છે. આજે આપણે વનસ્પતિનું શાક બનાવવાનું છે. આ વનસ્પતિ છે, ટમેટું છે, આ ડુંગળી છે, આ બટેટું છે, લીલી મરચી છે, લીમડો છે ને આ ધાણા છે લીલા. લેવા 2 પાળો તેલ નાખશું. રાઈ નાખશું પહેલાં આપણે. હિંગ નાખશું. લસણ નાખશું. કાંદા ને લીલી મરચી બી આવે. બટેટા, આ વનસ્પતિ, હળદર, પતલી ચમચી, ટમેટા, બે મિનિટ ઢાંકી દો. થોડું પાણી ઉપર ડીશ ઉપર મૂક. એક ચમચી લાલ મરચું, ખાંડેલી ધાણા છે, મીઠો લીમડો, ડીશ ઉપર પાણી મૂકી થોડુંક પાણી નાખશું આપણે. બે મિનિટ ઢાંકી દો ડીશ. છડી ગયો છે, થોડીક ખાંડ નાખશું આપણે. થઈ જશે, આપણે ઉતારી લેવો. ગેસ બંધ કરો. લીલા નાખ. આ રોટલો બાજરીનો, લીલા મરચું, વનસ્પતિનું શાક. વનસ્પતિનું શાક ને બાજરીનો રોટલો ને લીલી હળદર ને લીલી મરચાં ને સાસ. હાલો બપોરા કરવા. હાલો બધા બપોરા કરવા.